વાત કરીશું આજે પૃથ્વીરાજ ચૌહાણ વિશે, જે ખૂબ જ મિત્રો પ્રતાપી શાસક હતો, જેને મહત્ત્વના બે યુદ્ધો કહીએ તો તરાઈનો યુદ્ધ છે. આપણે એની વાત કરીએ તો ગુજરાત અને ભારત સહિત, જેમાં તેનું મેન કહી શકાય એ હતું દિલ્હી અને અજમેર. આ બંને જગ્યાએ તેનું રાજ હતું. તેનો જન્મ અજમેરમાં 1966માં થયો હતો. મૃત્યુ 1992માં તારારોરીમાં થયું હતું. તેના પિતાની વાત કરીએ તો એ સોમેશ્વર ચૌહાણ હતા, જેના મૃત્યુ પછી પૃથ્વીરાજ ચૌહાણે ગાદી સંભાળી હતી અને તેની માતાનું નામ કર્પૂરી દેવી હતું. પૃથ્વીરાજ ચૌહાણે જે પ્રથમ તરાઈનું યુદ્ધ થયું જે 1991માં, તે સમયના જે બહારવટિયા એટલે કે મોહમ્મદ ઘોરી વચ્ચે થયું હતું. પૃથ્વીરાજ ચૌહાણ જેમાં જીતી ગયો હતો. પ્રતાપી શાસક હતો, ખૂબ યુદ્ધ ચાલ્યું હતું અને તેમાં જીત થઈ હતી. પછી મોહમ્મદ ઘોરીએ બીજી વખત યુદ્ધ કર્યું, જે તરાઈનું જ બીજું યુદ્ધ કહેવામાં આવે છે, પૃથ્વીરાજ અને મોહમ્મદ ઘોરી વચ્ચે, જેમાં મોહમ્મદ ઘોરી જીતી ગયો હતો 1992માં. ત્યાર પછી વાત કરીએ તો પૃથ્વીરાજને બંદી બનાવવામાં આવ્યો. તેના સમયમાં જે દરબારી હતા કવિ ચંદબરદાયુ, એ પૃથ્વીરાજ રાસો લખ્યો છે, જે પૃથ્વીરાજ ઉપર આધારિત તેનું જીવન ચરિત્ર છે. અને પૃથ્વીરાજ ચૌહાણને મોહમ્મદ ઘોરીએ કેદ કરી લીધો અને બંને આંખો તેને અંધ કરી દીધો હતો. તેમ છતાં પણ એટલો બધો પ્રતાપી શાસક હતો કે તેને આંખ ન હોવા છતાં પણ મોહમ્મદ ઘોરીને તીર માર્યું અને જેના લીધે મોહમ્મદ ઘોરીનું મૃત્યુ થયું હતું. ત્યાર પછી વાત કરીએ તો આ જે તરાઈનું યુદ્ધ છે તે કઈ જગ્યાએ આવેલું છે, તો તરવાડા અથવા તરાઈનું મેદાન જે હરિયાણામાં આવેલું છે, જેને બંને નામથી ઓળખાય. તરવાડા એ મેદાન છે અને તરાઈનું મેદાન એ બંને એક જ છે. અહીંયા રાષ્ટ્રીય ધોરીમાર્ગ 1 નીકળે છે. તમે આ વિડીયોને ખૂબ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.